સજાનંદ સ્વામી મહારાજની જય. હું ચિરાગ પ્રજાપતિ ઘોડાસર અમદાવાદમાં સભા ભરું છું. આજે હું તમને ગુરુવારી પ્રભુ સ્વામીના અંતર્યામી પણ આપણી જોડે છે એના એક પ્રસંગ કહેવા જઈ રહ્યો છું કે મારો દીકરો ચિદાકાશ પ્રજાપતિ એવીએમમાં બીજા ધોરણથી ભણે છે. હાલમાં એ ચોથા ધોરણમાં છે અને છેલ્લા બે વખતથી જ્યારે પણ મૂકવા જઈએ ત્યારે એ રડે છે. તો એની માને મનમાં એવા વિચાર આવવાના ચાલુ થયા હતા કે આપણે આટલું રડે છે તો આવતા વર્ષથી એને અમદાવાદ આપણી જોડે રાખી લઈએ કરીને. તો આ વાતો પત્યા પછી આ વખતે જ્યારે 5 નવેમ્બર 2023ના દિવસે દિવાળી વેકેશન પડવાનું હતું તો એ નિમિત્તે લેવા જવાનું થયું ઈવીએમ. તો રિટર્ન આવતા અમને એવીડી જવાનું દર્શનનો લાભ મળ્યો અને ગુરુહરિના દર્શન કરતી વખતે ગુરુહરિના દર્શન થયા અને ગુરુહરિ જોડે બે હાથ જોડીને પૂછ કહ્યું કે સ્વામીજી આશીર્વાદ આપજો, દીકરો છેલ્લા બે વખતથી એવીએમ જાય છે અને રડે છે. તો સ્વામીજીએ કહ્યું કે આ દીકરાઓ રડે એટલું જ, બાકી જ્યારે ફોન પર બને ત્યારે રડે, બાકી અંદર જાય ફોન મૂકે એટલે હસતા રમતા થઈ જાય છે. અને જેવા તમે એમને મૂકી ના આવો અને તમે કદાચ બહાર ન નીકળો ને ત્યારે પણ એ હસતા રમતા થઈ ગયા હોય છે. તો એ બાબતે કોઈ વિચાર કરવાની જરૂર નથી. અને અંતર્યામી પણ મેં તો એમને કહ્યું નહોતું કે એમની માના આવા વિચારો છે કે એને પાછો લઈ આવવાનો છે અને મા પણ રડે છે. તો એમણે અંતર્યામી પણ કહ્યું કે દીકરાની માને કહેજો કે ઘરે રડવાનું નહીં અને દીકરાને તો આપણે ત્યાં જ ભણાવવાનો છે. તો આના પરથી એક વસ્તુ નીકળીને આવે છે કે ગુરુહરિ પ્રભુ સ્વામી આપણા પડે પડના સાક્ષી છે અને નિરંતર આપણી સાથે જ છે. એ જ સહજાનંદ સ્વામી મહારાજની જય.